हेलो स्टूडेंट्स, आजना लेक्चर में आप सरेराश वेग और तत्कालीन वेग विषे बात करूँ। आम तो आप चैप्टर नंबर 3 अंदर सरेराश वेग और तत्कालीन वेग विषे भणी आया छे, परंतु चैप्टर नंबर 3 में आप जो चर्चा करी थी ए एक पारिमाणिक गति माटे करी थी, और आ चैप्टर में आप जो चर्चा करीशू ते द्विपारिमाणिक गति माटे करीशू। ओके दोस्तों, तो स्टार्ट करिए आजनो क्वेश्चन। पहला आप माहिती मेळवीशू सरेराश वेग विषे। तो बधाज मुद्दा अपने आकृति पर लखीशू कि आकृति में दर्शाव्या मुजब धारो कि कोई कण एक्स वाई समतल में वक्र मार्गे गति करे। टी वन समय कण धारो कि ए बिंदु पास, टी वन समय कण ए बिंदु पासे छे। ए बिंदु ना आपणे याम लई लईए, धारो के ए बिंदु ना याम एक्स वन वाय वन छे, त्यां जग्या नथी एटले हुं अहींया लखुं छुं। टी टू समय कण बी बिंदु पासे छे, टी टू समय कण बी बिंदु पासे छे, અને બી બિંદુના યામ એક્સ ટુ વાય ટુ છે। આ ઉગમ બિંદુ ઓને અનુલક્ષીને ધારો કે બિંદુ એનો સ્થાન સદિશ અનુક્રમે આર વન સદિશ છે, અને બિંદુ બીનો સ્થાન સદિશ આર ટુ સદિશ છે। જો બિંદુ એના યામ એક્સ વન વાય વન હોય तो आपणे द्विपरिमाणमां स्थान सदिश आर वन ने लखवो होय तो कई रीते लखी शकीए, तो आपणे आर वन ने लखवो होय तो आ रीते लखी शकीए, आर वन सदिश बराबर एक्स वन आई केप प्लस वाय वन जे केप, अने आर टू सदिश ने आपणे लखवो होय तो आ रीते लखी शकीए एक्स टू आई केप प्लस वाय टू जे केप। तो सौथी पहेला आपणे शुं कीधुं के आकृतिमां दर्शाव्या मुजब धारो के कोई कण एक्स वाय समतलमां वक्र मार्गे गति करे छे। धारो कि टी वन समय कण ए बिंदु पास, टी टू समय कण बी बिंदु पास, उगम बिंदु ओ ने अनुलक्षी ए बीना स्थान सदिशों अनुक्रमे सदिश आर वन और सदिश आर टू है। जो एना यम एक्स वन वाय वन हो तो आर वन सदिश बराबर एक्स वन आई केप प्लस वाय वन जे केप लखी शकाय, जो बिंदु बीना यम एक्स टू वाय टू हो तो आर टू सदिश बराबर एक्स टू आई केप प्लस वाय टू जे केप लखी शकाय। हवे ध्यान आपजो, तो आपणे कीधुं कि टी वन समय कण ए बिंदु पासे, टी टू समय कण बी बिंदु पासे, तो डेल्टा टी समय में कण बिंदु ए पर थी बिंदु बी पर आवे छे। डेल्टा टी समय में कण बिंदु ए पर थी बी पर आवे छे। तो आपणे स्थानांतर शोधवुं होय तो ए अने बी ने जोड़ती आपणे शुं दोरवी पड़े, तो ए अने बी ने जोड़ती आपणे आ रीते सुरेखा दोरवी पड़े, जेने आपणे कही शकीए स्थानांतर सदिश। ओके दोस्तों, तो डेल्टा टी समय कण ए थी बी पर आवे छे, ने डेल्टा टी समय में कणे करेलो स्थानांतर धारो के डेल्टा आर छे। चैप्टर की शुरुआत में आपणे स्थानांतर सदिश विषे बात करी छे, ए प्रारंभिक स्थान बी अंतिम स्थान बराबर बिंदु बी नो स्थान सदिश आर टू बिंदु ए नो स्थान सदिश आर वन, तो डेल्टा आर सदिश बराबर आपणे अहीं लखी शकीए आर टू सदिश माइनस आर वन सदिश। जो डेल्टा टी समय में कणे करेलू स्थानांतर डेल्टा आर जेटलू हो तो सरेराश वेगनी व्याख्या अनुसार सरेराश वेगनु सूत्र लखो तो आप लखी शकी स्थानांतर भाग्या समयगाड़ो स्थानांतर डेल्टा आर सदिश भाग्या समयगाड़ो डेल्टा टी। ओके दोस्तों, तो एकदम सीम्पल आकृति पर आप बदाज मुद्दा लखवाना है और सरेराश वेगनु सूत्र मेलवा। चलो सौथी पहला आप शू कीधु, सौथी पहला आपणे वात करी के आकृतिमां दर्शाव्या मुजब आ मुद्दा याद राखता रहेजो। धारो के कोई कण आकृतिमां दर्शाव्या मुजब धारो के कोई कण एक्स वाय समतलमां वक्र मार्गे गति करे छे, वक्र मार्गे
गति करे छे। धारो कि टी वन समय कण ए बिंदु पास, धारो कि टी वन समय कण ए बिंदु पास अने टी टू समय कण बी बिंदु पास है। उगम बिंदु ओ ने अनुलक्षी ने उगम बिंदु ओ ने अनुलक्षी ने बिंदु ए अने बी ना स्थान सदिशो अनुक्रमे आर वन सदिश अने आर टू सदिश ओके दोस्तों अहीं सुधी ख्याल आवे छे। हवे आगळ जईए। डेल्टा टी समय में कण डेल्टा टी समय में कण बिंदु ए पर थी बिंदु बी पर आवे छे। तो डेल्टा टी समय में कणे करेलो स्थानांतर डेल्टा टी समय में कणे करेलू स्थानांतर डेल्टा आर सदिश होय तो सरेराश वेगनी व्याख्या अनुसार, तो दोस्तों सरेराश वेगनु सूत्र अपनी जोड़े कहू छे, तो सरेराश वेगनु सूत्र अपनी जोड़े छे स्थानांतर भागिया समयगाळो। सरेराश वेगनु सूत्र छे अपनी जोड़े स्थानांतर सरेराश वेग स्थानांतर भाग्य समयगाळो। हवे आपणे सरेराश वेग ने क्या क्या संकेत वडे दर्शावी शकीए छीए, तो सरेराश वेग ने आपणे एवरेज ऑफ वी वी बार अथवा वी एवरेज वडे दर्शावी शकीए छे। हूँ आ संकेतनो उपयोग करूँ छूँ, हूँ अहीं सदिश स्वरूपे दर्शाऊँ छूँ। एवरेज ऑफ वी इज इक्वल टू डेल्टा आर सदिश भाग्या डेल्टा टी। आपने सरेराश वेग मळी गयो। आपने खबर है कि वेग ए केवी राशि है, सदिश राशि है, एनी दिशा कई दिशा में हो तो अहीं सरेराश वेगनी दिशा स्थानांतर सदिशनी दिशा में थशे, एटले आ थशे सरेराश वेगनी दिशा आ दिशा में। आपने एवरेज ऑफ वी सदिशनी दिशा मळशे। सरेराश वेग हमेशा कई दिशा में हो तो सरेराश वेग हमेशा स्थानांतर सदिशनी दिशा में ज मळे छे। एटले अहींया सरेराश वेग डेल्टा आर सदिशनी दिशा में आपणने मळशे। ओके दोस्तों आवडे, एकदम सिंपल मुद्दा छे, रिविजन करवा जेवू अथवा रिपीट करवा जेवू लागतुं नथी। हवे आपणे चेप्टर नंबर 3 नी अंदर जोयुं हतुं कि सरेराश वेगनी केटलीक मर्यादाओ छे। कई मर्यादाओ छे? तो एक तो आपणे सरेराश वेगनी मदद थी कणनो गतिपथ जाणी शकातो नथी। कणनो गतिपथ जाणी शकातो नथी, तेमज समयनी दरेक क्षणे
કણના વેગનું મૂલ્ય, કણના વેગનું મૂલ્ય જાણી શકાતું નથી. જો સમયની દરેક ક્ષણે આપણે કણનો વેગ જાણવો હોય તો કઈ રાશિને વ્યાખ્યાયિત કરવી પડે? તત્કાલીન વેગ, અથવા ખાલી એને સેના તરીકે ઓળખવામાં આવે છે, વેગ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે દોસ્તો, સમયની દરેક ક્ષણે આપણે કણનો વેગ જાણવો હોય તો કઈ રાશિ વ્યાખ્યાયિત કરવી પડે? તો સમયની દરેક ક્ષણે આપણે કણનો વેગ જાણવો હોય તો તત્કાલીન વેગ નામની રાશિ વ્યાખ્યાયિત કરવી પડે, જે આપણે ચેપ્ટર નંબર 3ની અંદર વ્યાખ્યાયિત કરી હતી કે સમયની દરેક ક્ષણે આપણે જો કણનો વેગ જાણવો હોય તો સમયગાળો કેવો લેવો પડે? નાનો લેવો પડે. નાનો એટલે કે કેટલો? લગભગ શૂન્યવત. ઓકે, એટલે કે ગણિતની ભાષામાં તેનું લક્ષ કેવું થવું જોઈએ? શૂન્ય થવું જોઈએ. આપણે એને સંકેતમાં કઈ રીતે દર્શાવતા હતા? લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો. તો એ જ વસ્તુનો ઉપયોગ આપણે અહીંયા કરીશું. જો આપણે અહીંયા વાત કરીએ કે ડેલ્ટા ટી સમયમાં કણ એ પરથી ક્યાં આવે છે? બી પર આવે છે. હવે જો આપણે સમયગાળો નાનો લેતા જઈએ તો ડેલ્ટા ટી સમય બાદ કણ બીને બદલે ક્યાં હશે? તો જો સમયગાળો નાનો લેતા જઈએ તો કણ ડેલ્ટા ટી સમય બાદ કણ બીને બદલે ક્યાં હશે? બી ડેશ. અને બી ડેશને બદલે ક્યાં હશે? બી ડબલ ડેશ પર હશે. જો સમયગાળો ડેલ્ટા ટી આપણે નાનો લેતા જઈએ તો ડેલ્ટા ટી સમય બાદ કણ બીને બદલે બી ડેશને બદલે ક્યાં હશે? બી ડબલ ડેશ પર હશે. ધારો કે આપણે એવું ધારી લઈએ કે ધારો કે પહેલાં કણને અહીંથી બી સુધી પહોંચતા 10 મિનિટ થતી હતી, ડેલ્ટા ટી 10 મિનિટ હતી. હવે આપણે સમયગાળો 8 મિનિટ કરી નાખ્યો તો કણ બીને બદલે ક્યાં હશે? બી ડેશ પર. પછી આપણે 6 મિનિટ કરી નાખ્યો તો કણ બીને બદલે ક્યાં હશે? બી ડબલ ડેશ. પછી 4 મિનિટ, 2 મિનિટ, 3 મિનિટ, 1 મિનિટ. ઓકે, એમાં આપણે સમયગાળો ઘટાડતા ગયા. તો ધ્યાન આપજો, આપણે કીધું કે જો સમયગાળો ડેલ્ટા ટી નાનો ને નાનો લેતા જઈએ તો ડેલ્ટા ટી સમય બાદ કણ બીને બદલે બી ડેશ પર હોય. તો આપણને સ્થાનાંતર સદિશ ડેલ્ટા આરને બદલે કયો મળે? તો આપણને સ્થાનાંતર સદિશ ડેલ્ટા આરને બદલે ડેલ્ટા આર ડેશ સદિશ મળશે, સ્થાનાંતર સદિશ. હજી પણ આપણે સમયગાળો નાનો લેતા જઈએ તો કણ બીને બદલે ક્યાં મળે છે? બી ડબલ ડેશ પર મળે છે. તો આપણને સ્થાનાંતર સદિશ ડેલ્ટા આર ડેશને બદલે કયો મળશે? તો સ્થાનાંતર સદિશ આપણને મળશે ડેલ્ટા આર ડબલ ડેશ મળશે. હવે જો આપણે સમયગાળો અતિ સૂક્ષ્મ લગભગ શૂન્ય વધે, એટલે કે સમયગાળો ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો લેવામાં આવે ને ભાઈ, તો સરેરાશ વેગ ચોક્કસ મૂલ્ય અને દિશા ધારણ કરે છે. હા ભાઈ, સમયગાળો ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો લઈ લો તો ભાઈ ડેલ્ટા આરનું મૂલ્ય પણ કેટલું થઈ જશે? ડેલ્ટા આરનું મૂલ્ય ઝીરો થઈ જશે. અને એની દિશા કઈ હશે? જો હા સમજો, પહેલાં સરેરાશ વેગ આ દિશામાં હતો, ચોપડીમાં અલગ અલગ આકૃતિ આપી છે, હું તમને એક જ આકૃતિમાં સમજાવી દઉં છું. પછી સમયગાળો નાનો કર્યો એટલે સરેરાશ વેગ આ દિશામાં મળે છે. સમયગાળો નાનો કર્યો એટલે સરેરાશ વેગ આ દિશામાં મળે છે. આ બધી જ રેખાઓ આપણે કયા બિંદુમાંથી દોરેલી છે? એ બિંદુમાંથી. જો જેમ જેમ સમયગાળો નાનો કરતા ગયા સરેરાશ વેગની દિશા બદલાતી ગઈ, બરાબર, કારણ કે સ્થાનાંતર સદિશની દિશા બદલાઈ ગઈ. હવે આપણે કીધું કે લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો કરીએ તો ડેલ્ટા આર ટેન્સ ટુ પણ ઝીરો થશે. આ સ્થિતિમાં સ્થાનાંતર સદિશ કઈ દિશામાં હશે? તો આ સ્થિતિમાં સ્થાનાંતર સદિશ ગતિપથના સ્પર્શકની દિશામાં મળશે. મેં તમને કીધું કે લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો લઈએ તો સરેરાશ વેગ ચોક્કસ મૂલ્ય, સરેરાશ વેગ ચોક્કસ મૂલ્ય અને દિશા ધારણ કરે છે. આને આપણે કહી દઈએ પી. આ આપણે એ બિંદુ પાસે દોરેલો સ્પર્શક છે. અને આ જે દિશા છે એ દિશા આપણને કોની દિશા મળી? તો આ જે દિશા છે એ આપણને વેગની દિશા મળશે. કોની દિશા મળશે? વેગની દિશા મળશે. ખાસ ધ્યાન આપજો. તો અહીંયા મેં તમને કીધું કે લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો કરવામાં આવે તો સરેરાશ વેગ ચોક્કસ મૂલ્ય ધારણ કરે છે. એટલે કે લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો થાય તો ડેલ્ટા આર ટેન્સ ટુ ઝીરો થાય. અને ડેલ્ટા આર એ ગતિપથ ના સ્પર્શકની, એ બિંદુમાંથી ગતિપથના સ્પર્શક, આ જે ગતિપથ છે કેવો ગતિપથ છે? વક્ર ગતિપથ છે. એ વક્ર ગતિપથના આપણને સ્પર્શકની દિશા મળે છે. આમ આપણે કહી શકીએ કે ગતિપથના કોઈ પણ બિંદુ પાસે કણનો વેગ
એ તે બિંદુ પાસે ગતિપથને દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે। જો કોઈ કણ વક્ર માર્ગે ગતિ કરતો હોય, યાદ રાખજો, જો કોઈ કણ વક્ર માર્ગે ગતિ કરતો હોય તો ગતિપથના કોઈ પણ બિંદુ પાસે કણનો વેગ તે બિંદુ પાસે દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે। તે બિંદુ પાસે દોરેલા સ્પર્શકની દિશામાં, એટલે આ જે છે એ વેગ વીની દિશા થશે। ઓકે દોસ્તો, આટલું આપણે યાદ રાખીશું। ओके दोस्तों, तो आना आधार अपने मुद्दा लखीए, मुद्दा लखो एटले तमने वधारे ख्याल आवशे। सौथी पहेला आपणे शुं कीधुं, सौथी पहेला आपणे कीधुं कि जो समयगाळो डेल्टा टी, जो समयगाळो डेल्टा टी नानो ने नानो लेता जईए तो डेल्टा टी समय बाद कण बी ने बदले क्या, तो कण बी ने बदले बी डेस अने बी डेस ने बदले बी डबल डेस पर हशे। તેવી જ રીતે સ્થાનાંતર સદિશ ડેલ્ટા આર ને બદલે ડેલ્ટા આર ડેસ અને ડેલ્ટા આરડેસ ને બદલે ડેલ્ટા આર ડબલ ડેસ મળે છે। જો લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો લેવામાં આવે, ટેન્સ ટુ ઝીરો લેવામાં આવે તો સરેરાશ વેગ ચોક્કસ સરેરાશ વેગ ચોક્કસ મૂલ્ય અને દિશા ધારણ કરે છે। આ સ્થિતિમાં સ્થાનાંતર સદિશ કઈ દિશામાં હોય છે? તો આ સ્થિતિમાં સ્થાનાંતર સદિશ બિંદુ એ માંથી દોરેલા સ્પર્શક બિંદુ એ માંથી દોરેલા સ્પર્શક એપી ની દિશામાં હોય છે। આ રીતે મળેલા સરેરાશ વેગને આ રીતે મેળવેલા સરેરાશ વેગને ટી સમયે કણનો તત્કાલીન વેગ કહે છે। ઓકે દોસ્તો, તો આટલા સિમ્પલ થિયોરેટિકલ મુદ્દા આપણે લખવાના છે। હવે આપણે એનું સૂત્ર મેળવીએ, તો સૂત્ર વી સદિશ, હવે સરેરાશની બરાબર લિમિટ ડેલ્ટા ટી ટેન્સ ટુ ઝીરો ડેલ્ટા આર સદિશ બાય ડેલ્ટા ટી। મેં તમને કીધું કે જ્યારે જ્યારે લિમિટ લેવામાં આવે ત્યારે ડેલ્ટાનું શેમાં રૂપાંતર થાય, ડીમાં રૂપાંતર થાય, ડી આર સદિશ બાય ડી ટી સદિશ, ડી આર સદિશ બાય ડી ટી, જેને શું કહેવામાં આવે છે, આરનું ટીની સાપેક્ષે વિકલન। ઓકે દોસ્તો, હું લખી નાખું કે જ્યાં ડી આર સદિશ બાય ડી ટી શું છે, તો આરનું ટીની સાપેક્ષે
आर नू टीनी सापेक्षे विकलन छे। आ केवी राशि छे तो आपने खबर छे, केवी राशि छे सदिश राशि छे, एनी दिशा स्थानांतरनी दिशामां अथवा स्थानांतर सदिशनी दिशामां, एनो एकम कयो छे तो एकम छे मीटर पर सेकंड। पारिमाणिक सूत्र कयुं थाय एल वन टी माइनस वन। जो परीक्षामां आपने सरेराश वेग पूछाय तो आपणे अहींया सुधी लखीशुं, अने तत्कालीन वेग पूछाय तो आपणे बधुं ज लखवानुं आवशे। स्क्रीनशॉट लई लईशुं। फर्स्ट सेकंड